इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हर तरफ जुल्म है, बेबसी है, सहमा सहमा सा हर आदमी है। पाप का बोझ बढ़ता ही जाए, जाने कैसे ये धरती थमी है। बोझ ममता का तू ये उठा ले, तेरी रचना का ये अंत होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। સુપ્રભાતમ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં હશો? સંસ્કૃતમાં આજે આપણે પાઠ 4 વલ્પી વિદ્યાસ્થાનમનો ભાગ બીજો જોઈશું. અત્યાર સુધી આપણે જોઈ ગયા કે વિશ્વમાં ઘણી બધી વિશ્વવિદ્યાલયો સુપ્રસિદ્ધ છે અને એમાં એવી કેટલીક વિશ્વવિદ્યાલયો છે કે જેમાં વિદ્યાર્થી પ્રવેશ મેળવીને પોતાની જાતને ધન્ય માને છે. પ્રાચીન સમયમાં આપણા ભારત દેશમાં આવી અનેક વિશ્વવિદ્યાલયો હતી, જેમાં દૂર દૂરના દેશોમાંથી વિદ્યાર્થીઓ ભણવા માટે આવતા હતા અને એમાં અભ્યાસ માટે પ્રવેશ મેળવીને પોતાની જાતને ધન્ય માનતા હતા. મગધ રાજ્યમાં જેવી રીતે નાલંદા વિશ્વવિદ્યાલય હતી, તેવી જ રીતે આપણા ગુજરાત રાજ્યમાં વલભી હતી. અને અત્યારનું આપણો જે ભાવનગર જિલ્લો છે એમાં વલભી નામનું જે નગર છે અને એમાં એ વલભી વિશ્વવિદ્યાલય હતી અને ત્યાં 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. એ 18 વિદ્યાઓ કઈ છે એ આપણે બધા જોઈ ગયા. 4 વેદો, 6 વેદાંગો, પુરાણ, ન્યાય, મીમાંસા, સ્મૃતિ, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વ વેદ અને અર્થવેદ અને 4 ઉપવેદો. બૌદ્ધ દર્શન અને જૈન દર્શનનું પણ ત્યાં અધ્યયન થતું હતું. ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી થઈ ગયા, તેઓ અહીં જ વસ્યા હતા, એ આપણે જોઈ ગયા. અને બૌદ્ધ આચાર્ય સ્થિરમતી, ગુણમતી અને જૈન આચાર્ય શ્રી મલ્લવાદી સુરી પણ અહીંયા અભ્યાસ કર્યો હતો, એ આપણે જોયું. અને અહીં વિદ્યાર્થી પોતાની રસ અને રુચિ અને બુદ્ધિ પ્રમાણે અભ્યાસ કરતો હતો અને પ્રવેશ માટે પ્રવેશ પરીક્ષા હતી અને એમાં ઉત્તીર્ણ થયા બાદ જ એમાં પ્રવેશ મળતો હતો. એ આપણે અહીં ત્યાં સુધીનું જોયું છે. હવે આગળ આપણે શબ્દાર્થ પહેલાં એના લખીશું, પછી એનો અનુવાદ લખીશું. શબ્દાર્થ: વાદ સભા, ચર્ચા સભા. વાદ સભા અથવા ચર્ચા સભા, એમનું એમ વાદ સભાનું રાખીએ તો પણ ચાલે. ખંડન, ખંડન એટલે કે સામેનો મત, તો સામેનો વ્યક્તિનો મત તોડવો તેને ખંડન, અને પોતાના મતનું સમર્થન કરવું એટલે મંડન. ખંડન અને મંડન બંને શબ્દો સાથે પ્રયોજાય છે. ખંડન એટલે કે સામેનો મત તોડી પાડવો તે ખંડન, અને મંડન એટલે કે પોતાના મતનું સમર્થન કરી તેની સ્થાપના કરવી તે ખંડન.
વિમર્શ એટલે કે વિચારણા, ચિંતન. પારિતોષિક એટલે કે ઇનામ. ગુજરાતીમાં પારિતોષિક શબ્દ પણ આપણે વાપરીએ છીએ. કદાચિત એટલે કે ક્યારેક. ઉટ્ટંકિત એટલે કે કોતરવું. પથ્થર ઉપર જે કોતરણી કામ કરીએ છીએ તે ઉટ્ટંકિત એને કોતરવું કહેવામાં આવે છે. ત્યાં સુધીનો અનુવાદ પહેલાં આપણે જોઈ લઈએ. ખ્રિસ્તસ્ય પંચમ્યામ શતાબ્દ્યામ ઇદમ ઉપનગરમ મૈત્રકાણામ રાજધાની આસીત. ઈસવીસનની 5મી સદીમાં આ ઉપનગર મૈત્રકોની રાજધાની હતી. મૈત્રક રાજાઓ જે હતા તેમની. મૈત્રકાણામ વ્યવસ્થા અનુસારમ અધ્યયનસ્ય સમાપ્તિ અનંતરમ વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ. અને મૈત્રકોની વ્યવસ્થા પ્રમાણે અધ્યયન સમાપ્ત થયા બાદ વાદસભાયામ એને ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ ભવતિ. શાસ્ત્રાર્થ થતો હતો. સ્મ એ હતો ભૂતકાળની નિશાની છે, આગળ કહી ચૂકી છું. શાસ્ત્રાર્થે વિભિન્નાનામ મતમતાંતરાણામ ખંડન મંડન પૂર્વકમ વિમર્શ ભવતિ સ્મ. શાસ્ત્રાર્થમાં ભિન્ન ભિન્ન મતમતાંતરોનું ખંડન અને મંડન પૂર્વકની વિચારણા થતી હતી. ગુજરાતી કરીએ ત્યારે ખંડન અને મંડન એમના એમ જ આપણે શબ્દ રાખીશું. અનેકસ્મૈ વિજયી જનાય રાજા પારિતોષિક રૂપેણ ભૂમિમ અયચ્છત. અનેક વિજયી થયેલા લોકોને રાજા ઇનામ તરીકે ભૂમિમ અયચ્છત જમીન આપતા હતા. કદાચિત વિજયી જનાનામ નામાની વિદ્યાપીઠસ્ય દ્વારે ઉટ્ટંકિતાની અભવત. કદાચિત ક્યારેક વિજયી થયેલા લોકોના નામો વિદ્યાપીઠના દ્વાર ઉપર કોતરાવવામાં પણ આવતા હતા. ત્યાં સુધીના અનુવાદને ફરીથી જોઈએ. ઈસવીસનની 5મી સદીમાં આ ઉપનગર મૈત્રકોની રાજધાની હતી. મૈત્રકોની વ્યવસ્થા અનુસાર અધ્યયન સમાપ્ત થયા બાદ વાદસભામાં શાસ્ત્રાર્થ થતો હતો. શાસ્ત્રાર્થમાં ભિન્ન ભિન્ન મતમતાંતરોનું ખંડન અને મંડન પૂર્વકની વિચારણા થતી હતી. અનેક વિજયી થયેલા લોકોને રાજા ઇનામ તરીકે જમીન આપતા, તો ક્યારેક વિજયી થયેલા લોકોના નામ વિદ્યાપીઠના દ્વાર ઉપર કોતરાવવામાં પણ આવતા હતા. લખીશું શબ્દાર્થ આગળ. પ્રાયઃ એટલે કે લગભગ, ઘણું ખરું, મોટા ભાગે એવો અર્થ થાય. તમને જે અનુકૂળ આવે તે લેવો. પ્રદત્ત એટલે કે આપ્યો. દત્ત એટલે પણ આપવું થાય ને પ્રદત્ત એટલે પણ આપવું થાય. પ્ર એ આગળ ઉપસર્ગ લાવ્યો છે, જેને ગુજરાતીમાં આપણે પૂર્વ પ્રત્યય કહીએ છીએ. વર્ષ પંચશતમ. વર્ષ પંચશતમ એટલે કે 500 વર્ષ. શતમ એટલે કે 100 અને પંચ એટલે 5. 500 વર્ષ. શ્રૂયતે એટલે કે સંભળાય છે. વિદુષ એટલે કે વિદ્વાન. સ્ત્રી વિદ્વાન હોય તો વિદુષી કહેવાય છે. અદ્યાપી અદ્ય વત્તા અપી આજે પણ. જોઈએ ત્યાં સુધીના અનુવાદને. ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ પંચમ શતાબ્દ્યામ ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત. ખ્રિસ્તાત પૂર્વ પ્રાયઃ ઈસવીસનની પૂર્વે પહેલાં, લગભગ કે છે ઈસવીસનની પૂર્વે, જ્યારે ઈસવીસનની શરૂઆત નહોતી થઈ ત્યારે, એના પહેલાં વિક્રમ સંવત ને એવું બધું હજુ પણ આપણે મનાવીએ છીએ, તો કે છે જ્યારે ઈસવીસનની શરૂઆત નહોતી થઈ ત્યારની વાત કે છે. લગભગ ઈસવીસનની પૂર્વે પંચમ શતાબ્દ્યામ 5મી સદીમાં ભગવતઃ મહાવીરસ્ય જન્મ અભવત. ભગવાન મહાવીરનો જન્મ થયો હતો. તસ્મિન કાલે ભગવતા મહાવીરેણ યહ ઉપદેશ પ્રદત્ત સહ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. તસ્મિન કાલે કે છે તે સમયે ભગવતા મહાવીરેણ ભગવાન મહાવીરે યહ ઉપદેશ પ્રદત્ત જે ઉપદેશ આપ્યો હતો સ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે તે આગમ નામે પ્રસિદ્ધ છે. અયમ આગમ વર્ષ પંચશતમ યાવત મૌખિક પરંપરાયામ સુરક્ષિત આસીત. છે અયમ આગમ આ આગમ ગ્રંથો વર્ષ પંચશતમ એટલે કે 500 વર્ષ સુધી મૌખિક પરંપરાયામ સુરક્ષિત આસીત મૌખિક રીતે સચવાયેલા હતા, મૌખિક પરંપરાથી સચવાયેલા હતા. એવમ હિ શ્રૂયતે યત એવું સંભળાય છે કે ખ્રિસ્તસ્ય તૃતીયામ શતાબ્દ્યામ ઈસવીસનની 3જી સદીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધસ્ય વિદુષ અધ્યક્ષતાયામ એકા જૈન સાધુનામ સમિતિ મિલિતા. કે છે નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં એક જૈન સાધુઓની સમિતિ મળી. અસ્યામ આગમ ગ્રંથાનામ લેખનસ્ય પ્રસ્તાવ અભવત.
અને આ સમિતિમાં કે છે આગમ ગ્રંથોના લેખનોનો પ્રસ્તાવ રજૂ થયો હતો. અત્ર લેખનબદ્ધા વાણી વલ્ભી વાંચના નામના પ્રસિદ્ધા જાતા. અહીં લેખનબદ્ધ થયેલી વાણી વલ્ભી વાંચના નામે પ્રસિદ્ધ થઈ. ક્રિસ્તસ્ય નવમામ શતાબ્દ્યામ વલ્ભીનગરસ્ય વિનાશઃ ભવત. ને કે છે ઈસવીસનની 9મી સદીમાં વલ્ભીનગરનો વિનાશ થયો. પરંતુ તસ્ય અવશેષાઃ અદ્યપી તસ્ય સમૃદ્ધિમ સૂચયંતી. પરંતુ તેના અવશેષો અદ્યપી આજે પણ તસ્ય સમૃદ્ધિમ સૂચયંતી, તેની સમૃદ્ધિનું સૂચન કરે છે. આજે પણ એના અવશેષો એવા જ છે, બતાવે છે કે કેવું છે, ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ, એવી કહેવત છે આપણામાં, એ અહીંયા લાગુ પડે છે. એવં ભારતસ્ય પ્રાચીનેષુ વિદ્યા કેન્દ્રેષુ વલ્ભી એકતમઃ આસીત ઇતિહાસે ચ અદ્યપી વર્તતે. કે છે એવમ આ પ્રમાણે ભારતના પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલ્ભી ઇતિહાસે એકતમઃ આસીત, ઇતિહાસમાં એક હતી, અદ્યપી વર્તતે, અને આજે પણ છે. ત્યાં સુધીનો અનુવાદને ફરી જોઈશું. ઈસવીસનની પૂર્વે લગભગ 5મી સદીમાં ભગવાન મહાવીરનો જન્મ થયો હતો. તે સમયે ભગવાન મહાવીરે જે ઉપદેશ આપ્યો તે આગમ નામે પ્રસિદ્ધ છે. અને આ આગમ ગ્રંથો 500 વર્ષ સુધી મૌખિક પરંપરાથી સુરક્ષિત હતા. એવું સંભળાય છે કે ઈસવીસનની 3જી સદીમાં નાગાર્જુન નામના પ્રસિદ્ધ વિદ્વાનની અધ્યક્ષતામાં એક જૈન સાધુઓની સમિતિ મળી અને આમાં આગમ ગ્રંથોના લેખનનો પ્રસ્તાવ રજૂ થયો હતો. અહીં લેખનબદ્ધ થયેલી વાણી વલ્ભી વાંચના નામે પ્રસિદ્ધ થઈ. ઈસવીસનની 9મી સદીમાં વલ્ભીનગરનો વિનાશ થયો, પરંતુ તેના અવશેષો આજે પણ તેની સમૃદ્ધિનું સૂચન કરે છે. આ પ્રમાણે ભારતના પ્રાચીન વિદ્યા કેન્દ્રોમાં વલ્ભી એક ઇતિહાસમાં એક હતી અને આજે પણ છે. હવે કેટલુંક ગૃહ કાર્ય તમને આપું છું. સંધિ છોડો પાઠમાં મેં તમને કરાવી છે, એને આધારે કરવાની છે, સમજીને કરવાની. પછી છે સ્ત્રીલિંગ શબ્દ શોધો, પુલ્લિંગ શબ્દ શોધો, નપુંસકલિંગ શબ્દ શોધો, સંસ્કૃત શબ્દનો સામે ગુજરાતી અર્થ લખો, ગુજરાતી શબ્દનો સામે સંસ્કૃત શબ્દ લખો. આવું ગૃહ કાર્ય છે. અને 2 પ્રશ્નો મેં પહેલાં આપ્યા હતા અને હવે બીજા 2 પ્રશ્નો પણ તમને ગુજરાતી પ્રશ્નના ગુજરાતીમાં ઉત્તર લખો એ આપું છું. મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી અને વલ્ભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા તે આ ગૃહ કાર્ય તમારે કરવાનું છે. મિત્રો જે કામ કરે છે ખૂબ સરસ કામ કરે છે અને કેટલાક મિત્રો હજુ પણ ગૃહ કાર્ય કરવાની શરૂઆત કરી નથી. એવા મિત્રો વહેલામાં વહેલી તકે કામ કરવાની શરૂઆત કરશો. મિત્રો સ્કૂલો ગમે ત્યારે ચાલુ થાય તો આપણે કરેલું કાર્ય હશે તો એને આપણે આગળ લઈ જઈ શકીશું. ઘરે બેસીને માત્ર સમય પસાર કરવો નહીં. આપણે વિદ્યાર્થી છીએ, આપણી પોતાની એક નૈતિક ફરજ છે કે કોઈ આપણને કહે કે ન કહે આપણે ગૃહ કાર્ય કરવું. ચલો હવે પછી હું તમારી સામે એક વ્યાકરણના ટોપિક સાથે તમારી સાથે આવીશ. ચલો આજ દિવસ પૂરતું આટલું. આવજો.